હેલો ફ્રેન્ડ્સ, આજના લેક્ચરની અંદર આપણે કુલમના નિયમના સદિશ સ્વરૂપની ચર્ચા કરવાના છીએ. આ ક્વેશ્ચનમાં તમને તો જ ખ્યાલ આવશે જો તમે આગલા બે લેક્ચર એકદમ પરફેક્ટ સમજેલા હશે તો જ. તો શરૂઆત કરીએ આપણે. ધારો કે કાર્ટેશિયન યામ પદ્ધતિ XYZ માં બે બિંદુવત વિદ્યુત ભાર મૂકેલા છે. Q1 અને Q2. બંને આપણે પોઝિટિવ ચાર્જ લઈએ, Q1 અને Q2. પહેલો મુદ્દો, ધારો કે આ વિદ્યુત ભારોના ઉગમ બિંદુ O ને અનુલક્ષીને સ્થાન સદિશ અનુક્રમે સદિશ R1 અને સદિશ R2 છે. તો પહેલો મુદ્દો આપણે લખીશું કે આકૃતિમાં દર્શાવ્યા મુજબ બે બિંદુવત વિદ્યુતભાર Q1 અને Q2 ના ઉગમ બિંદુ O ને અનુલક્ષીને સ્થાન સદિશ અનુક્રમે સદિશ R1 અને R2 છે. બંને સજાતીય વિદ્યુત ભારો છે, એટલે એક પર બે વડે લાગતું બળ Q1 પર Q2 વડે લાગતું બળ અને Q2 પર Q1 વડે લાગતું બળ દર્શાવવું હોય તો આપણે કઈ રીતે દર્શાવી શકીએ? તમે સિમ્પલ તમને સમજાવ્યું કે અપાકર્ષી બળ હોય અને તમે 1 થી 2 ની દિશામાં જતા હોય તો જે દિશામાં જતા હોય એના કરતા ઉલટું લખવાનું. એટલે અહીંયા શું લખાશે? તો અહીંયા લખાશે સદિશ F2 1 થશે. અને 2 થી 1 ની દિશામાં જતા હોય, 2 થી 1 ની દિશામાં જતા હોય તો શું લખાશે? તો 2 થી 1 ની દિશામાં જતા હોય તો એનાથી ઉલટું લખાશે, એટલે અહીંયા લખાશે સદિશ F12 લખાશે. હવે આપણે સ્થાન સદિશ દર્શાવીએ અહીંયા. તો 1 થી 2 ની દિશામાંનો સ્થાન સદિશ, તો 1 થી 2 ની દિશામાંનો સ્થાન સદિશ શું થાય? તો 1 થી 2 ની દિશામાંનો સ્થાન સદિશ થાય સદિશ R21. અને એ જ રીતે 2 થી 1 ની દિશામાંનો સ્થાન સદિશ, 2 થી 1 ની દિશામાંનો સ્થાન સદિશ આપણે લખી શકીએ સદિશ R12. જો આમાં ખબર ના પડે તો એટલું યાદ રાખવાનું કે અપાકર્ષી બળ હોય તો F21 ની દિશામાંનો સ્થાન સદિશ R21 જ હોય અને F12 ની દિશામાંનો સ્થાન સદિશ R12 જ હોય. ના ખબર પડે તો આટલું યાદ રાખી લેવાનું, પણ બળો દર્શાવતા તમને આવડવા જોઈએ. આ જ આકૃતિ જો આપણે આકર્ષી બળ માટે દોરવી તો કઈ રીતે દોરી શકીએ? તો બે વિદ્યુત ભાર લઈ લઈએ Q1 અને Q2. એક આપણે લઈ લઈએ પોઝિટિવ ચાર્જ Q1, બીજો આપણે લઈ લઈએ નેગેટિવ ચાર્જ Q2. ઉગમ બિંદુ O ને અનુલક્ષીને એમના સ્થાન સદિશ અનુક્રમે સદિશ R1 અને સદિશ R2 છે. હવે અહીંયા આપણે બળો દર્શાવવા હોય તો આપણે કઈ રીતે દર્શાવી શકાય? તો આકર્ષી બળો હોય તો આપણે, મેં તમને કીધું કે જે દિશામાં જતા હોય એ જ લખાય. એટલે 1 થી 2 ની દિશામાં જતા હોય તો અહીંયા આપણે લખી શકીએ સદિશ F12. 2 થી 1 ની દિશામાં જતા હોય તો અહીંયા આપણે લખી શકીએ સદિશ F21 થશે. સ્થાન સદિશ માટેની રીત એ જ થશે. 1 થી 2 ની દિશામાં જતા હોય તો આપણે લખીશું સદિશ R21 અને 2 થી 1 ની દિશામાં જતા હોય તો આપણે લખીશું સદિશ R12. તો આકર્ષી બળ હોય તો સદિશ F12 ની દિશામાંનો સ્થાન સદિશ થશે સદિશ R21 અને સદિશ F21 ની દિશામાંનો સદિશ થશે સ્થાન સદિશ થશે સદિશ R12. એટલે અપાકર્ષી બળ છે કે આકર્ષી બળ આપણને કઈ રીતે ખબર પડે? તો સદિશ F21 ની દિશામાંનો સ્થાન સદિશ R21 હોય તો અપાકર્ષી બળ, પણ સદિશ F12 ની દિશામાંનો સ્થાન સદિશ R21 હોય તો આકર્ષી બળ. હવે આપણે આ થિયરીને લખવાની શરૂઆત કરીએ. તો મેં પહેલો મુદ્દો તમને કીધું કે ધારો કે ઉગમ બિંદુ O ને અનુલક્ષીને વિદ્યુતભાર Q1 અને Q2 ના સ્થાન સદિશ અનુક્રમે સદિશ R1 અને R2 છે. હવે આકૃતિમાં જે નામ નિર્દેશન છે એની આપણે માહિતી આપીએ કે ભાઈ સદિશ R12 શું છે, સદિશ R21 શું છે. તો સૌથી પહેલા આપણે જોઈએ કે સદિશ R12 એટલે શું છે. તો સદિશ R12 એટલે અહીંયા તમે જોઈ શકો છો, કશું જ યાદ નથી રાખવાનું, બધું જ આકૃતિ ઉપરથી તમારું વર્ણન કરવાનું છે. વિદ્યુતભાર Q2 થી Q1 ની દિશામાંનો સ્થાન સદિશ, હું અહીંયા ટૂંકમાં લખું છું Q2 થી, વિદ્યુતભાર Q2 થી Q1 ની દિશામાંનો સ્થાન સદિશ. ઓકે, તો આપણે R21 ઇઝ ઇક્વલ ટુ શું લખી શકીએ? R21 ઇઝ ઇક્વલ ટુ લખવું હોય
તો શું લખી શકીએ? તો સદિશ R12, જો ના ખબર પડે તો જો અહીંયા મેં તમને ગયા લેક્ચરની અંદર સમજાવ્યું કે અહીંયા 1 2 છે તો શું લખવાનું? તો અહીંયા લખવાનું સદિશ R1 માઇનસ R2, 1 3 હોય તો સદિશ R1 માઇનસ R3, 1 4 હોય તો સદિશ R1 માઇનસ R4, એ રીતે લખીશું. ઓકે, હવે આપણે R12 ની દિશામાંનો એકમ સદિશ મેળવવો છે. તો એકમ સદિશ કઈ રીતે મળે? તો આપણે ધોરણ 11 ની અંદર ભણીને આવ્યા કે કોઈ પણ સદિશ હોય એ સદિશને તેના મૂલ્ય વડે ભાગવામાં આવે. તો મૂલ્ય આપણે લખતા હોય ત્યારે આપણે કાં તો સદિશ R ને મોડમાં લખીએ છીએ અથવા R ની ઉપર તીરનું નિશાન કરતા નથી. તો કોઈ પણ સદિશને તેના મૂલ્ય વડે ભાગવામાં આવે તો તે સદિશની દિશામાં શું મળે છે? એકમ સદિશ. માટે R12 કેપ ઇઝ ઇક્વલ ટુ આપણે લખવું હોય તો સદિશ R12 બાય આપણે લખી શકીએ મોડ ઓફ સદિશ R12. અને હજી આપણે બીજી રીતે લખવું હોય તો કઈ રીતે લખી શકીએ? તો સદિશ R12 એટલે આપણે અહીંયા લખ્યું સદિશ R1 માઇનસ સદિશ R2 બાય શું થશે? મોડમાંથી બહાર આવીએ તો ખાલી R12. આને હજી આ રીતે પણ લખી શકાય કે સદિશ R1 માઇનસ R2 બાય માત્ર R પણ લખી શકાય. તો R12 કેપ શું છે? તો Q2 થી Q1 ની દિશામાંનો એકમ સદિશ થશે. Q2 થી Q1 ની દિશામાંનો એકમ સદિશ લખવો હોય તો લખી શકાય કે R12 કેપ એટલે Q2 થી વિદ્યુતભાર Q2 થી Q1 ની દિશામાંનો એકમ સદિશ. ચલો એ જ રીતે તમે માહિતી આપી દો અહીંયા, અથવા ચલો આપણે એક બળ લઈ લઈએ પહેલા કે વિદ્યુતભાર Q1 પર Q2 વડે લાગતું બળ શું થશે? તો વિદ્યુતભાર Q1 પર Q2 વડે લાગતું બળ. તો બળનું અદિશ સ્વરૂપ આપણને ખબર છે. કઈ રીતે લખાશે? F12 ઇઝ ઇક્વલ ટુ K, જેના પર બળ લાગે એ પહેલા Q2 બાય R નો સ્ક્વેર. હવે આને આપણે સદિશ સ્વરૂપે લખું તો સદિશ સ્વરૂપે કઈ રીતે લખાય? તો મેં પહેલા પણ તમને કીધું કે કોઈ પણ રાશિને સદિશ સ્વરૂપે દર્શાવવી હોય તો તે સદિશની દિશામાંનો એકમ સદિશ મૂકવો પડે. તો બળને સદિશ સ્વરૂપે આપણે દર્શાવવું હોય તો બળની દિશામાંનો એકમ સદિશ તો F12, ધ્યાન આપજો અહીંયા સદિશ F12 ની દિશામાંનો એકમ સદિશ. તો આની દિશા તમે જોઈ રહ્યા છો અહીંયા 2 થી 1 ની દિશામાં છે. તો 2 થી 1 ની દિશામાંનો સ્થાન સદિશ છે R12 અને એની દિશામાંનો એકમ સદિશ થશે R12 કેપ થશે. તો આપણે આને સમીકરણ નંબર 1 કહી દઈએ. અહીંયા તમે R12 સ્ક્વેર પણ લખી શકો છો, R12 સ્ક્વેર. તો સદિશ F12 ઇઝ ઇક્વલ ટુ K Q1 Q2 બાય R12 સ્ક્વેર ઇન્ટુ R12 કેપ થશે. ઓકે, હવે તમારે કશું જ કરવા નથી. ઉપર જે આપણે લખેલું છે એમાં ખાલી આપણે ક્રમ બદલીશું. 1 ની જગ્યાએ 2, 2 ની જગ્યાએ 1 એટલે Q1 ની જગ્યાએ Q2, R12 ની જગ્યાએ R21, F12 ની જગ્યાએ F21 એટલે ઉપરથી આપણે કોપી પેસ્ટ જ કરીશું. તો સદિશ R21 ઇઝ ઇક્વલ ટુ શું થશે? તો અહીંયા આપણે મેં તમને કીધું કે 1 ની જગ્યાએ 2, 2 ની જગ્યાએ 1, બસ બીજું કશું જ કરવા નથી. આપણે આને સમીકરણ નંબર 1 આપી દઈએ. તો કઈ દિશામાં? Q1 થી Q2 ની દિશામાંનો Q1 થી Q2 ની દિશામાંનો સ્થાન સદિશ થશે. ચલો એનું આપણે સૂત્ર લખવું છે. તો કઈ રીતે લખાશે? સદિશ R21 ઇઝ ઇક્વલ ટુ, મેં તમને કીધું કે 2 1 એટલે શું લખાશે? સદિશ R2 માઇનસ R1. સદિશ R23 હોય તો શું લખાશે? સદિશ R2 માઇનસ R3. ચલો એનો આપણે કેપ મેળવવો છે. તો કેપ મેળવવો છે તો કઈ રીતે આપણે લખીશું? તો મોડ ઓફ સદિશ R21 કેપ ઇઝ ઇક્વલ ટુ સદિશ R21 બાય મોડ ઓફ સદિશ R21. એને આપણે બીજી રીતે લખવું હોય તો R21 એટલે સદિશ R2 માઇનસ R1 બાય R21 ઇઝ ઇક્વલ ટુ સદિશ R2 માઇનસ R1 બાય R થશે. હવે આ જ રીતે આપણે અહીંયા લખીએ કે વિદ્યુત ભાર Q2 પર Q1 વડે લાગતું બળ. તો 2 પર 1 વડે તો લખાશે કઈ રીતે? સદિશ F21 ઇઝ ઇક્વલ ટુ K, જેના પર લાગે છે એ વિદ્યુત ભાર પહેલા Q2 Q1 બાય R21 સ્ક્વેર. R સ્ક્વેર પણ લખી શકો છો ઇન્ટુ
બળની દિશામાંનો સ્થાન સદિશ તો F21 ની દિશા આ છે અને એની દિશામાંનો સ્થાન સદિશ તમે જુઓ તો આ રહ્યો R21 એટલે એની દિશામાં આપણે એકમ સદિશ મૂકીશું R21 કેપ. આને આપણે કહી દઈએ સમીકરણ નંબર 2 કહી શકાય. તો સમીકરણ 1 અને 2 પરથી આપણે કહી શકીએ ઇક્વેશન 1 અને 2 પરથી કહી શકાય કે સદિશ F12 ઇઝ ઇક્વલ ટુ માઇનસ સદિશ F21 એટલે કે બંને બળો કેવા મૂલ્યના સમાન મૂલ્યના અને પરસ્પર કેવી દિશામાં છે વિરુદ્ધ દિશામાં છે. મિત્રો આ જે કુલમનો જે આપણે નિયમ છે એ Q1 અને Q2 બંને સમાન પ્રકારના વિદ્યુતભાર હોય એટલે કે કોઈ પણ પ્રકારના વિદ્યુતભાર માટે કુલમનો નિયમ સાચો છે. જો વિદ્યુતભારો Q1 અને Q2 બંને ધન હોય અથવા બંને ઋણ હોય તો F12 એ R12 ની દિશામાં મળશે. પરંતુ એક વિદ્યુતભાર ધન હોય અને બીજો વિદ્યુતભાર ઋણ હોય તો F12 એ કઈ દિશામાં મળશે તો F12 આપણને R21 ની દિશામાં મળશે. ઓકે, તો આ એમપી ક્વેશ્ચન છે, તમારે તૈયાર કરી નાખવાનો છે. જોઈ લો આખો ક્વેશ્ચન, કુલમના નિયમનું સદિશ સ્વરૂપ. એટલે ક્યાંક મારે લખવામાં ક્યાંક કટ થઈ ગયું હોય તો તમે આખું અહીંયા ચિત્ર જોઈ શકો છો. ઓકે, આ જ રીતે તૈયાર કરવાનું છે. ખાસ તમારે પહેલો ભાગ તૈયાર કરવાનો છે સદિશ R12 અને પછી બીજા ભાગની અંદર તમારે અહીંથી બધું જ ઉલટાઈ નાખવાનું છે. એટલે આકૃતિ ખાસ સમજીને દોરવાની છે. એના પરથી R12 સદિશ શું છે, R12 કેપ શું છે, Q1 પર Q2 વડે લાગતું બળ, પછી 1 ની જગ્યાએ 2 અને 2 ની જગ્યાએ 1. ઓકે, આખો ક્વેશ્ચન આવી જાય છે. ચલો ડન.